गुड मॉर्निंग माय डियर स्टूडेंट्स, आपणे नेक्स्ट विडियो में तमे जोयुं के आपणे नवमो पार्ट बानो वाड़ो ए भणी गया। आज आपणे आगळ पार्ट भणवानो छे, तो पहला आपणे एक वार नजर करी लईए। तो बा एक 75 वर्षना थई गया हता, पण बा 75 वर्षना छे एवुं क्यारे पण जतावा ना दे। अने निरंतर उद्योग एटले बा, बाना विशे एक ज वात कहेवामां आवे, बा एटले जाजरमान बा, एटले के भव्य प्रभावशाळी बा। बाने मन बाना जे लेखकना जे पिताजी होय जे ए मृत्यु पामे छे, तो लेखक ने एवुं लागे छे के बा ए ढीली थई जशे, बा पड़ी भांगशे, बा मांड आटला वर्ष जीवशे, पण एवुं कंई थाय नहीं। हाँ, अमुक समय होय, अमुक एवो प्रसंग होय, तेमना पिताजीनी याद आवी जाय, पण ए पाछुं बधुं भूलीने वादळ जेवुं मोटुं मन करीने अने पछी आगळ जीवन जीववा लागे। अने बाने मन एक स्वजन एटले वाड़ो, वाड़ामां अनेक प्रकारनुं बाए बधुं त्यां वावेलुं हतुं। फूल छोड़, अशुद्ध औषधीय छोड़, एवुं घणुं बधुं तेमणे त्यां वावेलुं हतुं, अने एनी मावजत एनुं रक्षण पण एटलुं बधुं एनी सार संभाळ पण लेता हता। एटले बाने बानो आखो समय ए वाड़ामां ज जतो। हवे आजे आपणे आगळ भणवानुं छे बीजो पेरेग्राफ। बा ज्यां होय त्यां एनी वातनो विषय वाड़ो ज होय, के बा गम्मे त्यां होय, कोईना लग्न प्रसंग में जाए, कोईना गम्मे ते प्रसंग में जाए, कोईना घरे जाए, वार तेवारे बस एमने एक ज वात होय पोताना वाड़ानी वात। वाड़ामां उगेली हवे थनार वनस्पति विषे पण बधो नक्शो जीभना टेरवे, एटले के एमने बधुं ज मोटे, बधुं ज एमनी आँखों आगळ देखाय के आ जग्याए जईशुं तो आ जग्याए आवशे, आ जग्याए छोड़ आवशे, आ जग्याए, एटले बधुं ज ए त्यां गळी એમને જીભના ટેરવે, એટલે એમને બધું જ યાદ રહેતું। બા જ્યાં જાય ત્યાં એની થેલીમાં વિવિધ ફૂલો ફળોના બી મળે, બા ગમે ત્યાં જાય તો એમની થેલીમાં વિવિધ ફળો અને ફૂલના બીજ મળે, એવું જ વિચારે કે આ બી છે એ ઘરે જઈને પાછું હું વાવી દઈશ, વાડામાં વાવી દઈશ, એટલે એમની થેલીમાં ફક્ત બીજ મળે। ક્યાંથી લાવે, કોઈને ખેરાત કરે, ક્યાંથી લઈને આવે, કાં તો કોઈને આપે, કોઈને ખેરાત કરે, કોઈને આપે, બરાબર, એ ગમે ત્યાંથી એ લઈને આવે, પણ કોઈને ખેરાત એટલે કોઈને આપે પણ ખરા, ફક્ત એવું નહીં કે લઈ જ, આપે પણ ખરા। પોતાના જ દીકરાના ઘરે 2-3 દિવસથી વધુ રહેવાનું થાય તો બા વાડા વિના ઝુરાપો અનુભવે, કે બા વાડા વિના ઝુરાપો અનુભવે, કે બાને વાડા વગર સજ્જે ગમે, વિયોગના કારણે મનમાં સતત રહેતો સંતાપ એમને ત્યાં ગળી ગમે જ ના, કોઈના પણ ઘરે ગમે જ ના, એમને બસ પોતાનું ઘર જ, પોતાનો વાડો જ દેખાય। વાડાનું શું થઈ ગયું હશે, ભૂંડ પેસી ગયા હશે, વાંદરાઓએ ખેદાન મેદાન કરી નાખ્યું હશે, લોકોએ આડેધડ ફૂલો છૂટી લીધા હશે, કાચાને કાચા લીંબુ કોઈ લઈ ગયું હશે, વગેરે વગેરે। બા બેચેન થઈ જતી અને અમુક દિવસે તો તે કોઈનુંય માના વિના વાડાના લગાવને કારણે મક્કમતાથી ચાલી નીકળે, વતન જઈને જ જંપે, પછી વાડો ખુશ અને બા પણ ખુશ। એટલે બા પોતાના દીકરાના ઘરે જાય ને તો પણ એમને ત્યાં સહેજ પણ ગમે નહીં, એમને ફક્ત પોતાના વાડાની જ ચિંતા હોય કે કોઈ પશુ પ્રાણી વાંદરો આવી ગયો હશે, લોકોએ લીંબુ આડેધડ તોડ્યા હશે। ને તમે જુઓ કે આપણે આપણા ગામડાનું ઘર હોય કે કોઈ પણ ઘર હોય, આપણે ત્યાં આગળ રહેતા ના હોય, ફક્ત અમુક દિવસે ત્યાં જતા હોય, તો આપણા વગર જે આજુબાજુવાળા હોય ને તે જ વધારે એનો ફાયદો ઉઠાઈ જાય, એટલે એની જ આપણને ચિંતા રહે કે કોઈએ સામાન મૂકી દીધો હશે, કોઈ કચરો નાખ્યો હશે, ગમે તંઈ આપણે એવું વિચાર્યા કરીએ, એટલે બાને પણ પોતાના વાડા વિશે એવી ચિંતા થતી। બા બેચેન રહેતી અને પછી જ્યારે પોતાના ગામ ચાલી જાય અને પોતાના વાડાને જુએ તો વાડો પણ ખુશ અને બા પણ ખુશ। બાને છાબડી ભરી ભરીને મંદિરમાં ફૂલો મોકલતા મેં જોઈ છે કે બાને ફક્ત ફૂલોનો ઉછેર કરે છે તો પોતાના માટે જ નહીં પણ મંદિરમાં પણ એ મોકલાવે છે। સવારે વારાફરતી 10-15 જણ આવે, એ સૌને માટે બા પહેલી સવારે ઉઠે, ફૂલો ચૂંટે અને પિત્તળની ચકચકતી થાળીમાં એકઠા કરી રાખે। એ ફક્ત પોતે મંદિરમાં આપે કે પોતે પોતાના ઘરના કે બીજા બાર મંદિરમાં જઈને એ ત્યાં જઈને ફૂલ ચડાવે એવું ને, એવું તો કરે જ, પણ સાથે સાથે બીજા લોકોને પણ ફૂલ આપે, અને એની માટે બા વહેલી ઉઠી જાય અને જાતે ફૂલ તોડે અને પિત્તળની ચકચકતી થાળીમાં મૂકી દે, એટલે જેને પણ જો એ થાળીમાંથી લઈ જાય, પછી આવનાર દરેકને તે સરખા હિસ્સે હોંશે હોંશે આપે, પછી જે પણ ફૂલ લેવા માટે આપે એમને સરખા ભાગે આપે, ખુશીથી આપે। બાનો ચહેરો ત્યારે આશકા જેવો નિર્મળ બની જતો, કે બાનો ચહેરો ત્યારે આશકા જેવો એકદમ એકદમ સરસ
આંચકા જેવો, એટલે કે એકદમ સરસ લાગે, એકદમ એમને બીજાની સેવા કરવી કે બીજાને આપવો એટલે કે એક દેવની આરતીની જ્યોતિ એમ, એટલે એકદમ આમ એક બીજા રીતે કહીએ તો એકદમ આમ ભગવાન જેવો લાગે કે એમને બીજાની મદદ કરવા તો ઠીક, પણ બીજાને કંઈ કશું આપવામાં પણ બા પાછા પડતા નથી. પછી આગળ મીઠો લીમડો લેવા તો ફળિયા ઉપરાંત આખું ગામ આવે. બા બધી વેળા જાતે લીમડો તોડીને આપે કામ પડતું મૂકીને, એટલે કે બા કોઈપણ કંઈ વસ્તુ લેવા માટે આવે હોય તો પોતે જે કામ કરતા હોય એ સાઈડમાં મૂકે અને જેને જે વસ્તુ જોઈતી હોય તે પહેલી આપી દે. ક્યારેક જ એના ચહેરા ઉપર કલેશ જણાય, ક્યારેક જ એના ચહેરા ઉપર કલેશ જણાય, બાકી તો બા હસતી અને નિરાળી જ લાગે. નહીં ગમતી કોઈ વ્યક્તિ આવી પડે ત્યારે છતાં એને લીમડો તો આપે જ. કોઈ એવું હોય ને કે આપણને ના ગમે, આજુબાજુવાળા ઝઘડો કરતા હોય, આપણા વિશે ખરાબ બોલતા હોય કે આપણી સાથે હોશિયારી કરતા હોય તો આપણને ના ગમે, તેમ છતાં પણ એવા લોકો આવે તો પણ બા એને એવું ના કે નથી ખલાસ થઈ ગયું, એને આપે, છતાં એને લીમડો તો આપે. લીંબુ લેવા ઓછા જણ આવે પણ ભદ્ર નોકરિયા તો પેટમાં વીતે છે, તાવ આવે છે, એવા બહાના કાઢી બા પાસે લીંબુ લેવા આવે. એટલે કે બીજા બધા તો આવે પણ લીંબુ લેવા બીજા પણ આવે, એટલે કે જે નોકરિયાત હોય, જે નોકરી કરતા હોય, લોકોને પેટમાં દુખે છે, તાવ આવે છે, આપણને ખબર ચક્કર આવે તો આપણે લીંબુનો શરબત પીએ છીએ, પછી આપણને પેટમાં ગરબડ થઈ જાય, આપણને ડાયરિયા થઈ જાય તો આપણે લીંબુનો શરબત એનર્જી માટે ને એની માટે, તો એવા બહાના કાઢી બા પાસે લીંબુ લેવા આવે. બા આના કાને વિના આપે પણ અંદરથી સમજે બીમારીનું તો બહાનું છે, મૂળે તો મફત્યું શરબત પીવું હશે ને. એ શું કહે છે, બાને ખબર હોય છે કે આને કશું જ થવું નથી, પણ આને મન મફત્યું પેલું મફત લીંબુ મળે, એટલે મફત વસ્તુ મળે તો કોઈ જતી કરે નહીં, એટલે લોકોને આવી રીતે મફત્યું શરબત લીંબુ મળે તો એનો શરબત પીવાનું લોકોને મજા આવે. બાને ખબર હોય છે કે આ મફત્યું શરબત પીવા માટે જ આવે છે, એને કંઈ કશું થયું નથી, તેમ છતાં પણ બા કંઈ પણ પૂછ્યા વગર એને આપી દે. બા આના કાને વિના આપે પણ અંદરથી સમજે બીમારીનું તો બહાનું છે, મૂળે તો મફત્યું શરબત પીવું હશે ને. બા એ રીતે ભોળી નહીં ભલી ખરી, એટલે ભોળા પણ નહીં પણ ભલા પણ ખરા. પપૈયું જામફળ અને શાકભાજી તો તે રીતસર લૂંટાવે. અમે શાળાએથી ઘેર આવીએ એટલે બે ત્રણ દિવસે થેલી લઈને અમુકના ઘેરે શાકભાજી આપવા અમોને મોકલે. એટલે કે જ્યારે લેખક એમના ઘરે જતા રહેવા માટે ત્યારે એ શાકભાજી ભરીને અમુકના ઘરે મોકલતા. એવું થાય ને, આપણા ખેતરમાં કશું થયું હોય તો આપણે કેવા સંબંધીઓને મોકલીએ છીએ, એવી રીતે. ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા, એ જાણે બાનું જીવનસૂત્ર થઈ ગયું હતું. જીવનસૂત્ર એટલે એમનું જીવનમંત્ર, એટલે ખાધું તે ગુમાવ્યું પણ ખવડાવ્યું તે પ્રાપ્ત કર્યું. જાતે ઉપભોગ ના કરતાં બીજાને ખવડાવીને રાજી થવામાં એમનો મંત્ર છે, કે જાતે જાતે તો ખાય છે અને ચાલો જાતે વધારે નથી ખાતા, પણ બીજાને આપવામાં એ ધર્મ સમજે છે, બીજાને આપે છે, એટલે ખાયા સો ખાય, ખીલાયા સો પાય, એટલે બીજાને ખવડાવવામાં એમને વધારે આનંદ મળે છે. બાને છોડની માવજત કરતી જોવી એ પણ એક લાવો છે. નળ તો ગામડે હમણાં થયા, કે પહેલાં તો ગામડાઓમાં એવા નળ નહોતા, સ્ત્રીઓ દૂર દૂર સુધી પાણી ભરવા માટે જતી હતી. પહેલાં તો કૂવેથી જ ચાકડી મારફતે પાણી ખેંચી લાવવું પડે. બા તે કરે એટલે બા ચાકડેથી પણ પાણી ખેંચી લાવે, એમાં પણ બા પાછા પડે નહીં. એક એક છોડ ક્યારો તૃપ્ત થાય ત્યાં સુધી એ પાણી રેડે, એ છોડને જાતે ગોળ મારે, સવારે ઉઠીને ભેગું કરેલું છાણ છાણિયા ખાતર તરીકે વાપરે, લીંબુ વગેરેના ચામડાના ટુકડા દાબે. એ શું કરે કે એક છોડને જ્યાં સુધી એને પાણી મળે, જ્યાં સુધી એ પાણી એની સાથે હોય ત્યાં સુધી એક એક છોડ ક્યારો તૃપ્ત થાય, એટલે કે પાણી એની અંદર વધારે જેટલું રેલાય દેખાય કે હા ભાઈ ચલો છલ થઈ ગયું છે, ત્યાં સુધી બા પાણી નાખે. એ છોડ જાતે ગોળ મારે, સવારે ઉઠીને ભેગું કરેલું છાણ છાણિયા ખાતે, એટલે કે બા ફક્ત વાડાની માવજત કરવા, ઘરનું સાચવવું, બાળકોને સાચવવા, બધી જ રીતે આગળ હતા. દરેકે દરેકને પૂરેપૂરી રોજે રોજ કાળજી લે. વાડાના વાતાવરણમાં એકાદ છોડમાં પણ ક્યાંક ફરક પડે તો બાને તેની તરત જાણ થઈ રહે કે એક છોડ કદાચ પડી ગયું હોય કે ગમે તે થયું હોય તો તરત જ એને જાણ થઈ જાય, એ તરત જ બાને ખબર જ પડી જાય. બાને સાચે સાચ પામવી હોય તો વાડાની અડખે પડખે જ પામી શકાય, કે બાને તમારે સાચે એનું અસલી રૂપ, એનું અસલી સ્વરૂપ જો આપણે જોવું હોય તો બાને વાડા પાસે જ્યારે બા તેની માવજત કરતા હોય, વાડાને નિહાળતા હોય ત્યારે જોવા મળે.
एम हूँ खातरी बंद कही शकूँ एम लेखक खातरी थी कहवा माँगे। बानी नजर वाड़े वाड़े हरणनी जेम फरती, पुष्पे पुष्पे पतंगियानी जेम उड़ाउड करती। एले कि बानी हरणनी नजर केवी होय छे कि अहींथी दूर सुधी होय तो पण जोई शके छे, तो एवी रीते एनी नजर हरणनी जेम फरती, पुष्पे पुष्पे पतंगियानी जेम। पतंगिया केवा फूलो होय छे तो तेनी ऊपर बेसे छे, तो एवी रीते एमनी नजर फरती। एनी उपमा आपे छे अहींया, शाक ने मांडवे खिसकोलीनी जेम चरकती रहती अने जमीन ऊपरना छोड़नुं निरीक्षण करती वेळा ए नजर वरसादी गाय बनी जाती। धीमेथी बधुं ज झीणेणू ते जुवे, एटले के बधी ज रीते ए मार्क करे, झीणे झीणू जुवे, आ छोड पड़ी गयो छे, आ छोड़ने पाणी नथी मळ्युं, आ छોડે આ નથી આપ્યું તો કેમ નથી આપ્યું, એ બધું જ એ ધ્યાન રાખતા, ફક્ત ઊગી ગયું કે તોડી લીધું એવું બધું નહીં, પણ એની બધી જ રીતે એની માવજત કરતા હતા। બા કશેક જાય ને જો ત્યાં વાડા જેવું ફૂલ ફળાદી નિહાળે તો ત્યાં તે લટાર માર્યા વિના રહેશે જ નહીં। તે બા કોઈ પણ જગ્યાએ જાય અને બા ત્યાં આગળ નવો છોડ, નવું ફૂલ કે કશું પણ જોવે તો બા લટાર મારે, એટલે કે ત્યાં જયા વગર, ત્યાં ઘડી એની મુલાકાત લીધા વગર રહે જ નહીં। એટલું જ નહીં, એની થેલીમાં કોઈક છોડની કલમ, કોઈક આંખો ને આખો છોડ આવી પડે। બામાં આજે પણ વાડાની વાત આવતા હું 10 વર્ષની મારી ઉંમરને મુગતા જે વિસ્મય તેનામાં જોતો હતો એવી જ મુગતા વિસ્મય નિહાળું છું। હું ભલે 10 વર્ષ પછી બાને જોઉં છું, પણ જે પહેલાં જે બાને હું જોતો હતો 10 વર્ષ પહેલાં જ્યારે લેખક નાના હશે ત્યારની વાત કરે છે, તેવું જ અત્યારે પણ બાનામાં જોવે છે। એ બાને બાનામાં જે વખતનો ઉત્સાહ હોય છે, જે વાડાની જે પ્રત્યે પ્રેમ હોય છે, જેની માવજત કરે છે, એ બધું જ એ નિહાળે છે। એટલે લેખક શું કહે છે, જે પહેલાં હતું એવું જ છે બા, એવી રીતે જ બાળાને સાચવે સંભાળે છે ને એવા જ દેખાય પણ છે। કોને ખબર આ વાડો કંઈ નવી વસ્તુ બા સામે આમ દરેક વખતે ધરી દેતો હશે। લેખકને પ્રશ્ન થાય છે કે શું બા છે, વાડો છે, એ બા સામે આવી રીતે કશું ને કશું ધરી દેતો હશે, તો બા આખો દિવસ, આખો સમય, અડધી અડધ જિંદગી એમણે વાડામાં જ કાઢી નાખી, એવું લેખકને પ્રશ્ન થાય છે। અરે ગાતા ઝરણામાંથી આ પાઠ, આ જે નિબંધ છે તે લેવામાં આવ્યો છે। તમારે બધાએ પાઠ 2 વાર વાંચી લેવાનો છે, અને વાંચ્યા પછી શબ્દ સમજૂતી તમારી નોટબુકમાં સરસ અક્ષરે લખી દેવાની છે।